हेलो फ्रेंड, सुभाष बारिया केपीजी चैनल को सब्सक्राइब कीजिए और बेल बटन को ऑल प्लेस कीजिए।
ગાઈડલાઈન અને તમારી વાત રજૂ કરે. તો સર માટે એક જોરદાર તાળી થઈ જાય. गुड मॉर्निंग ऑल ऑफ यू. देखो मेरा नाम तो आप पहले से जानते ही होंगे. किसी ने मुझे देखा होगा, किसी ने नहीं देखा होगा. इसके बारे में फिर से मैं मेरा एक बार नाम बनाना चाहता हूँ. और मैं महाराष्ट्र से बिलोंग करता हूँ. मेरा नाम चंद्रकांत देवड़े के नाम से मुझे जाना जाता है. ठीक है. तो पहली बात अपनी यहाँ पे मुलाकात हो रही है. ऐसे बहुत सारे लोग होंगे जो मेरी आज तक तुमसे भी मेरी मुलाकात ना हो पाई, ना तुम्हारी मेरे साथ मुलाकात हो पाई. ऐसे बहुत सारे लोग तुमका काबिल बना इस कदर कि लोग तमन्ना रखे तुम्हें मिलने की. બીજી એક વસ્તુ તમને કહું કે જે ફ્રેશર લોકો હોય એમના માટે મિસ્ટર નરેશ પગી સાહેબ, મિસ્ટર અરવિંદ સોઢા સાહેબ. સેકન્ડ ટાઈમ મારી સાથે મિસ્ટર પ્રવીણ વાઘેલા, જે DSM સાહેબના જે સિનિયર મેનેજર છે, એ જે આપણી કંપનીમાં એમનો પણ આભાર છે. મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ ઓળખે છે. નથી અસ્તિત્વ કોઈનાથી છાનું, તમારા પ્રતાપે આજે બધા ઓળખે છે. ઓકે, થેન્ક યુ. પછી લંચ આપીશું. પણ એ ભૂખ લગાડવા માટે શું કરવું પડે ખબર છે? ના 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 ના, એક નાની સ્ટોરી કહું છું, ધ્યાનથી સાંભળજો. રિયાલિટી સ્ટોરી છે, સમજી જશો તો કલ્યાણ થઈ જશે, અને નહીં સમજો તો પછી એ જે સ્ટોરીનો ભાવાર્થ હશે એમાં જાણી લેજો કે આપણે નહીં સમજીએ તો આપણી પરિસ્થિતિ શું હશે. એક ગામ હતું, એ ગામની અંદર એક નાનું અમથું ઘર હતું. બંગલો નતો, ખાલી નાળો જેવું ઘર હતું એ વ્યક્તિનું. એના મમ્મી, એના પપ્પા, એક બીજો એનો ભાઈ અને એની 3 બહેનો. આટલા વ્યક્તિઓ ઘરની અંદર રહેતા હતા. એના જે સાથી મિત્રો હતા એ બાઇક પર જતા હતા, અમુક 4-વ્હીલમાં જતા હતા. એ વ્યક્તિ જોડે પરીક્ષા એક્ઝામ આપવા માટે એની જોડે પૈસા નતા, એના ઘરની અંદર પૈસા નતા. એ વ્યક્તિ જેમ તેમ કરીને એક્ઝામ આપી, એક વિષયની અંદર ફેલ થયો. ફરી પાછી રીટ્રાયમાં એને એક્ઝામ આપી 10મા ધોરણમાં, ફરી પાછો ફૂંદડી આવી 2 અને પાછો પાસ થયો. પછી 11મા ધોરણમાં ગયો, 12મા ધોરણમાં ગયો,
કોલેજમાં ગયો એટલે ગામડાનો વ્યક્તિ, એ છોકરો ગામડાનો વ્યક્તિ કોલેજમાં ગયો, ત્યાં એને સિટીનું વાતાવરણ મેચ થવા લાગ્યું. સિટીનું વાતાવરણ મેચ થવા લાગ્યું એટલે એની અંદર એવો અહેસાસ થયો, એને ઘમંડ થયું કે ના હાલો હું તો કંઈક એવી સારી કોલેજની અંદર ભણું છું એમ. એટલે પપ્પાના પૈસા એણે બેદરકારી ઉડાડવાનું ચાલુ કર્યું કે મારા પપ્પા આ જોયે છે, પેલું જોયે છે, આ જોયે છે, ફલાણું જોયે છે, બધું ગમે તે ને ગમે તે અઠવાડિયે પૈસા માગ કરે. એ વ્યક્તિ એટલી ઇન્ડસ્ટ્રીની અંદર ફરીને આવ્યો, ફરી પાછો ઘેર આવ્યો, ત્યારે અચાનક કોક એવા વ્યક્તિ એને મળ્યા રસ્તામાં કે ભાઈ તું આટલી બધી કંપનીની અંદર નોકરી કરે છે, આટલી બધી કંપનીની અંદર તું કે 5 દિવસ કંપનીમાં હોય ને 10 દિવસ ઘેર હોય, તું શું કહું કે તારા પપ્પાને આટલી બધી તકલીફ આલે છે. એક શબ્દ એ છોકરાના મગજની અંદર ઉતર્યો, એક જ શબ્દ કે મારા મા બાપને હું જાતે તકલીફ આપું છું, એવું એના મગજની અંદર ઉતર્યું. એક જ શબ્દ, એ શબ્દ એના મગજની અંદર એના सुभाष बारिया केपीजी चैनल को सब्सक्राइब कीजिए और बेल बटन को ऑल प्लेस कीजिए.